अमरेलीना धारीमां रात्रे 10 થી 12 ની વચ્ચે 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ તો ઉગણસાઈટ તાલુકામાં નોંધાયો વરસાદ રાજ્યમાં કોરોનાના 470 નવા કેસ સાથે 409 દર્દીઓ સાજા થયા તો 24 કલાકમાં 33 લોકોએ ગુમાવ્યા જીવ અમદાવાદની બોડી લાઇન અને અર્થમ હોસ્પિટલને 5 લાખનો દંડ કોરોનાના દર્દીઓ પાસેથી ચાર્જ લેતા કોર્પોરેશનની કાર્યવાહી पाटनगर गांधीनगर में सीएम रूपाणी की अध्यक्षता में कैबिनेट की मळशे बैठक चौमासा ने ध्यान में राखीने सरकार लई शके छे निर्णय भारत में जुलाई सुधी कोरोना 10 लाख केस हशे वर्तमान स्थिति ने जोता वैज्ञानिकोए आपी चेतावनी देश में छेल्ला 24 कलाक में 10,126 नवा कोरोना केस विश्व में कुल केसनो आंकड़ो 72 लाख ने पार नमस्कार दर्शक मित्रों टी टाइम न्यूज साथे हूँ छु दीपा शुरुआत करी अगत्यना समाचार हवामान ने लईने मळी रह्या छे एकाएक बे थी त्रण दिवस पहला वातावरण में पलटो आव्यो अने त्यार बाद वरसादी वातावरण जोवा मळ्युं छे क्यां केटलो वरसाद पड्यो छे ते अंगेनी आंकड़ाकीय माहिती पण सामे आवी छे सवारे 6 थी रातना 12 वाग्या सुधी 59 तालुकाओमां वरसाद नोंधायो अमरेलीना धारीमां 2 कलाकमां 2 इंच जेटलो वरसाद खाबक्यो जूनागढ़ माड़िया की बात करिए तो 3 इंच जेटलो वरसाद अहीं नोंधायो छे आ सिवाय डांगना वधई में पण 2 इंच वरसाद नोंधायो छे वरसादी आंकड़ा सामे आवी रह्या छे वलसाडना धरमपुर में 1.5 इंच वरसाद खाबक्यो छे तो प्री मॉन्सून एक्टिविटी भागरूपे आ वरसादी वातावरण 2-3 दिवस सुधी जोवा मळशे हवामान विभागे आगाही करी छे त्यारे आ वरसादी आंकड़ा सामे छे अमरेलीना धारीमां 2 कलाकमां 2 इंच जेटलो वरसाद नोंधायो जो कि रस्ताओ पर पाणी फरी वळ्या हता वातावरण में आजे पलटो नोंधायो हतो तेना कारणे गरमीमांथी पण लोकोने आंशिक राहत मळी हती लोकोए हाशकारानो अनुभव कर्यो हतो अने आ खुशनुमा वातावरणनी मौज पण माणता देखाया तो आगामी 2 दिवस सुधी आज प्रकारनुं वातावरण राज्यमां यथावत रहे तेवी संभावनाओ छे जे अत्यारे अपर साइक्लोनिक सर्क्युलेशन गुजरातना दरियाकांठाना दरियाकांठे विकसित थयो छे तेनी ज असर जोवा मळी रही छे अमारा संवाददाता कामेश चौकसी जोडाई गया छे कामेश शुं अपडेट हवामान ने लईने बिल्कुल दीपा आपने जणावी दू के गई काले सवारे 6 वाग्या थी रात्रे 12 वाग्या सुधी कही शकाय के राज्य में मेघ महेर जोवा मळी हती ने जेने लईने 59 तालुकाओमां वरसाद नोंधायो छे सौथी महत्वनी बाबत ए पण सामे आवी रही छे के रात्रे रातनी जो बात करवामां आवे तो अमरेलीना धारीमां पण रात्रे वरसादनुं जोर यथावत जोवा मळ्युं हतुं ने रात्रे 10 થી 12 ना समयगाळामां 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે એટલે કે ધારીમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે જૂનાગઢના માળિયામાં સરેરાશ કહી શકાય કે વરસાદનું જોર જોવા મળ્યું છે ને ત્યાં આગળ પણ સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ છે ધારીમાં કહી શકાય કે 2.5 ઇંચ એટલે કે 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે તેવું ચોક્કસથી કહી શકાય ડાંગના વધઈમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે વલસાડના ધરમપુરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે 10 તાલુકાઓમાં 1-2 ઇંચ વરસાદ નોંધાયો છે અને ઓવરઓલ જો વાત કરવામાં આવે તો રાજ્યના 59 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે જી આભાર કામેશ માહિતી માટે तो आंकड़ाकीय माहिती अपना सुधी पहोंचाड़ी रहा छे क्यां केटलो वरसाद अत्यार सुधी वरस्यो छे सरेराश 2-3 इंच वरसाद नोंधायो छे अने वरसादी वातावरण आगामी 2 दिवस सुधी यथावत रहे तेवी तैयारी लोकोने राखवी पड़शे तो आ दरमियान केटलाक लोकोनी मुश्केलीओनो सामनो पण करवानो वारो आव्यो रस्ताओ पर पाणी भराया અગત્યના સમાચાર મળી રહ્યા છે હવામાનને લઈને આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ વરસાદ વરસી રહ્યો છે રસ્તાઓ ભીંજાઈ ગયા છે અને પ્રી મોન્સૂન પ્લાન જે હોય છે તંત્ર તરફથી તેના ઉપર પણ જાણે પાણી ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા દર વખતે મસમોટા દાવા કરવામાં આવતા હોય છે પ્રી મોન્સૂન કામગીરીને લઈને परंतु ते कागड़ पर ज रही गया हो आ वर्षे पण ते प्रकारना दृश्यों सामे आवी रहा छे
गुजरात में मेघमहर थई रही छे। जूनागढ़ मोटा भागना विस्तारों में धीमी धारनो जे वरसाद छे ते यथावत छे। राजूला पंथक में पण भारी वरसाद थी घियर नदी में घोड़ापुर की स्थिति सर्जाई छे। नवा नीर की आवक थई रही छे। नदी नाळाओ छलकाई रहा छे। गीर में भारे वरसाद थी रावल नदी में घोड़ापुर की स्थिति जोवा मळी रही छे। नदी बन्ने कांठे वहती नजरे पड़ी रही छे। भावनगर महुआ पंथक की नदियों में पण पूरनी स्थिति जोवा मळी रही छे। लोको पण उमट्या हता पाणीनु स्तर जोवा माटे। महुआ में 1.5 इंच थी वधु वरसाद नोंधायो त्यारे अहीं पण तळावो नदीओ छलकाई रही छे। तळाजा पंथक में पण धोधमार वरसाद जोवा मळ्यो छे। तो भारे पवन साथे केटलाक विस्तारों में वरसाद नोंधायो छे जेना कारणे नुकसान पण थयुं छे। राजूलाना ग्राम्य विस्तारों में धोधमार वरसाद खाबक्यो। आ तरफ धारी अने चलाला पंथक में पण मेघराजा की सवारी आवी पहोंची हती। तुलसीश्याम सहित गीर बॉर्डर गामों में वरसादी वातावरण छवायेलू छे। लोको आ वरसादी वातावरण की मजा माणता पण जोवा मळ्या। बाबरा में सतत पांचमा दिवसे सारो वरसाद वरस्यो छे। आ वखते खेडूतोने पूरता प्रमाण में पाणी मळी रहेशे तेवी आशा पण जागी छे। धारीना खोडियार डेम साइड पर 1 इंच वरसाद खाबक्यो। गुजरात में मेघमहर यथावत छे त्यारे तमाम जे शहरों छे जिल्लाओ छे त्यां मेघ सवारी आवी पहोंचे छे। सरेराश 2-3 इंच वरसाद वरसी रह्यो छे। दरेक स्थळोए नदी नाळाओ छलकाई रहा छे। खेडूतो में एक प्रकार की खुशी जोवा मळी रही छे। तो अत्यारनी जे स्थिति छे ते अंगे आपने माहिती आपी के क्यां केटलो वरसाद वरस्यो छे। हवे वात करीए आगामी 5 दिवसनी तो हवामान विभागे आगामी 5 दिवस माटे पण आगाही करी छे। भारे वरसादनी आगाही राज्यमां आगामी 5 दिवस माटे करवामां आवी छे। अमदावाद राजकोट भावनगरमां एलर्ट पण जाहेर करायो छे। भारेथी अति भारे वरसादनी पूरेपूरी संभावनाओ छे आगामी 5 दिवस सुधी। अपर साइक्लोनिक सर्क्युलेशननी असर जे छे તે સક્રિય થઈ છે અને તેના ભાગરૂપે જ આ વરસાદ વરસશે। સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં 30-40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે। તો અમદાવાદ રાજકોટ અને ભાવનગરમાં હવામાન વિભાગે એલર્ટ પણ જારી કર્યું છે। ભારેથી અતિભારે વરસાદની અહીં સંભાવનાઓ છે। જોકે આ સિવાય ગુજરાતના દરિયા કિનારે જે અપરર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયું છે તેની અસર પણ જોવા મળશે। 5 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે। ખાસ કરીને અમદાવાદીઓને હવે તૈયાર રહેવું પડશે કારણ કે અમદાવાદમાં દર વખતે મોસમના પહેલા વરસાદમાં જ કોર્પોરેશનના રસ્તાઓ પોતાના રંગ બતાવવાની શરૂઆત કરતા હોય છે અને લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોય છે। ક્યાંક ક્યાંક મહાનગરોમાં આ જ સ્થિતિ દર વખતે જોવા મળતી હોય છે। सतत 6ठा दिवसे सौराष्ट्र में मेघमहर यथावत जोवा मळी छे। जामकंडोरणा सूरत जेतपुर अमरेली द्वारका ऊना में मेघराजा मन मूकीने वरस्या। वरसाद ने लईने खेडूतो खुशखुशाल पण जोवा मळ्या। ज्यारे वातावरण में ठंडक प्रसरी जता लोकोए एक प्रकारे हाल गरमीमांथी मुक्ति पण मेळवी। तो नदी नाळामां पण नवा नीरनी आवक थता लोको आ सुंदर दृश्य निहाळवा माटे उमटी पड्या। मौसमनी शरूआतथी ज सारो वरसाद नोंधाता આ વર્ષે પાક સારો થશે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા છે। અમરેલીના બગસરાની વાત કરીએ તો અને માણેકવાડા પંથકની વાત કરીએ તો સતત 3જા દિવસે ધોધમાર વરસાદ પડ્યો છે। માણેકવાડામાં તો સારા વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા। ગામના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા। વાવણી લાયક વરસાદથી ખેડૂતોને પણ મોટી રાહત થઈ છે। અમરેલીના રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો। રાજુલાના બરપટાના ગામની ઘેડ નદી વરસાદના લીધે બે કાંઠે વહેવા લાગી। આ વિસ્તારમાં 2 દિવસથી સારો વરસાદ પડી રહ્યો છે।
धारी तालुकाना दलखाणिया गामे घनघोर वादळो वच्चे धोधमार वरसादनुं आगमन थयुं। धोधमार वरसादना पगले रोड रस्ताओ पाणी पाणी थई गया। वरसाद वरसवाथी खेडूतोमां खुशीनो माहोल छवायो, तेमज असंख्य उकળાટ પછી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી। અમરેલીના રાજુલાના જીજકા ગામે પહેલીવાર ચેકડેમ છલકાયો છે। ઉપરવાસના મોટા અસરાના નાના અસરાના સારદીકા અને જીજકા ગામે ધોધમાર વરસાદ વરસતા નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ, ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ ગઈ છે। આ તરફ અમરેલી જિલ્લામાં ફરી વરસાદનું આગમન થયું। સાવરકુંડલાના ભમોદરા, શેલણા, ફિફાદ આ તમામ સહિતના ગામમાં વરસાદ ખાબક્યો। વાવણી લાયક વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો। મહત્વનું છે કે ગઈકાલે સાવરકુંડલામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો હતો। આ તરફ અમરેલીના બગસરાના મુજિયાસર ડેમમાં ધોધમાર વરસાદને લઈને નવા નીરમાં વધારો થયો, જેને લઈને 1 ફૂટ પાણીની સપાટીમાં વધારો થયો। ડેમમાં નવા નીર આવતા ખેડૂતોની ખેતીમાં ફાયદો થશે, જેને લઈને ખેડૂતોમાં ખુશી છવાઈ હતી। અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બાઢડામાં 4 ઇંચ જેટલો વરસાદ પડતા ખેતીની જમીનનું ધોવાણ થઈ ગયું, તેમજ ગામના પાદરમાં બનેલો ચેકડેમ તૂટી જતા ખેતરમાં પાણી ઘૂસ્યા હતા, જેને પગલે ખેતરમાં વાવણી કરેલ વાવેતરમાં મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો। બેના ગાળામાં એટલો બધો વરસાદ પડ્યો છે, પુષ્કળ વરસાદ પડ્યો અને નદી નાળા એટલા બધા આવ્યા કે કોઈ દીએ મારી સમજણમાં અત્યાર સુધી નેરું નથી આવ્યું એટલા નેરા આવ્યા, અને મારે અહીંયા 10 વીઘા જમીન છે, એ જમીનની અંદર એટલું પાણી નેરાનું પડ્યું એટલે મારી 2 વીઘા જમીન ધોઈ નાખી, અને 8 વીઘાના 10 વીઘાના જે કપાસિયા હતા એ સતત નિષ્ફળ ગયા છે, ધોવાઈ ગયા છે। બાજુમાં એક શેકડેમ હતો, એ શેકડેમે તૂટી ગયો છે, અને ગામમાં દિવાલ હતી, દિવાલે પડી ગયું છે, ભરવાડપામાં ખૂબ નુકસાન થયું છે। ધનજીભાઈ માંગુકિયા, ખેતીમાં બહુ નુકસાન છે, વાવેલું બધું તણાઈ ગયું, આવો અમે કોઈ દી જોયો જ નથી, અને આખા બારડામાં નુકસાની છે, પાળા જમીન ધોવાઈ ગઈ, મારે નુકસાન છે 1 લાખ ઉપરનું, જમીન છે 12.5 વીઘા, બિયારણ બધું ધોવાઈને વહી ગયું નેરા। જામકંડોરના પંથકમાં ભારે વરસાદ પડ્યો, માત્ર 1 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો। ભારે વરસાદથી જામકંડોરના પંથકમાં પાણી પાણી જોવા મળ્યું, ખેડૂતોમાં એક તરફ ખુશીની લાગણી પણ છવાઈ હતી। જામનગર જિલ્લાના કાલાવાડ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો। વાવણી લાયક વરસાદ ખાબકતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો। વરસાદના પગલે રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા। ભારે ઉકળાટ અને વાદળછાયા વાતાવરણ વચ્ચે જામનગરમાં મેઘરાજાનું આગમન થયું। કાળા ડિબાંગ વાદળો વરસી પડતા શહેરીજનો અને ખેડૂતો ખુશખુશાલ થયા। લોકોને ગરમીમાંથી રાહત મળી તો ખેડૂતોના ઉભા પાકને પાણી મળ્યું। હવે વાત કરવી છે દ્વારકાની। જામ કલ્યાણપુરના નગડિયા ગામે ધોધમાર વરસાદ ખાબક્યો। નગડિયામાં થોડા કલાકોમાં જ આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી। નગડિયામાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો, ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા। વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી। દ્વારકાના જામ કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં વરસાદ નોંધાયો। જામગઢડા, ખાખરડા, કેનેડી, બાકુડી સહિતના ગામોમાં સારા વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા। જામ કલ્યાણપુર પંથકમાં વરસાદથી ખેડૂતોએ વાવણી શરૂ કરી। તો આ તરફ મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે, ત્યારે દ્વારકા જિલ્લાના જામખંભાળિયાના ગ્રામ્ય વિસ્તારોમાં હંજરાપર, દાત્રાણા, વડત્રા, સોનારડી ગામમાં વરસાદ ખાબક્યો। વાવણી લાયક વરસાદ ખાબકવાથી ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો, તો વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। ભાવનગરના મહુવા પંથકમાં સતત બીજા દિવસે મેઘમહેર થઈ,
महुआ તાલુકાના અનેક ગામોમાં ધીમી ધારે વરસાદ પડ્યો, પરિણામે તાલુકાની ઘણી નદીઓમાં નવા નીર આવ્યા તો લોંગડી ગામની નદી બે કાંઠે વહેવા લાગી। ઉના જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો। ધોધમાર વરસાદના પગલે માર્ગો પર પાણી ભરાયા હતા। છેલ્લા 3 દિવસથી વરસાદ ખાબકવાથી નાની મોટી અનેક નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે, જેને લઈને ખેડૂતોમાં આનંદનો માહોલ છે। ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદથી શાહી અને રાવલ નદીમાં પૂર આવ્યા, ત્યારે નદીને પાર કરતા એક યુવક બાઇક સાથે અટવાયો હતો। પાણીનું વહેણ એટલું હતું કે બાઇક પણ તણાઈ ગયું। હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની। તો આ તરફ નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે। બફારા બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ। શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો। તો આ તરફ સુરત જિલ્લામાં વરસાદની પધરામણી થઈ છે। જિલ્લાના અનેક તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો। કામરેજ, પલસાણા, બારડોલી, મહુવામાં મેઘમહેર થઈ છે, ત્યારે વરસાદથી ભારે ઉકળાટ બાદ લોકોને રાહત મળી છે। હવે વાત અનલોક વનની। મહેસાણાથી અગત્યના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે। મહેસાણાના કડીમાં એક પોઝિટિવ કેસ નોંધાયો છે કોરોનાનો। વધુ એક દર્દી મળી આવ્યો છે કોરોના પોઝિટિવ, તેને હોસ્પિટલ ખાતે લઈ જવાયો છે। જન્નત સોસાયટીના પુરુષને કોરોનાનો ચેપ લાગ્યો છે। દર્દીને અમદાવાદની સંજીવની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે। દર્દીને સારવાર અપાઈ રહી છે। તો આ જે સંક્રમણ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેને અટકાવવું કઈ રીતે તેની કડી હાલ વૈજ્ઞાનિકો શોધી રહ્યા છે, ને તે વચ્ચે સંક્રમિતોનો આંકડો વધી રહ્યો છે દિવસે ને દિવસે। પ્રતિદિન આ જ પ્રકારે કેસોમાં ઉછાળો નોંધાતો જઈ રહ્યો છે। મોતનો આંકડો પણ વધી રહ્યો છે, પરંતુ આશા જગાવી રહ્યા છે ડિસ્ચાર્જ થયેલા લોકો, કારણ કે મોટા પ્રમાણમાં લોકો ડિસ્ચાર્જ પણ થઈ રહ્યા છે। તો જન્નત સોસાયટીના આ પુરુષ જેમનો કોરોના રિપોર્ટ પોઝિટિવ મળી આવ્યો છે, હાલ આ દર્દીને અમદાવાદની સંજીવની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, તેમની સારવાર ચાલી રહી છે। આ સિવાય ટ્રેસિંગની કામગીરી પણ જનત સોસાયટીમાં હાથ ધરવામાં આવશે। આ તરફ સાબરકાંઠાથી પણ બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે। વધુ એક કોરોનાનો દર્દી મળી આવ્યો છે અહીં। જી હા, વધુ એક કોરોના પોઝિટિવ કેસ નોંધાયો છે જિલ્લામાં। હિંમતનગરના ભોલેશ્વર વિસ્તારનો પુરુષ, જે કોરોનાનો ચેપ તેમને લાગ્યો છે। જિલ્લામાં અત્યાર સુધી 103 કેસ પોઝિટિવ સામે આવ્યા છે। જિલ્લામાં અત્યાર સુધી 5 દર્દીઓના મોત પણ થયા હોવાની વિગતો પ્રકાશમાં આવી છે। હાલમાં 9 પોઝિટિવ દર્દી સારવાર હેઠળ છે, તો 9 દર્દીઓની સારવાર ચાલી રહી છે સાબરકાંઠા જિલ્લામાં, અને વધુ એકનો ઉમેરો થયો છે। હિંમતનગરના ભોલેશ્વર વિસ્તારમાં રહેતા પુરુષ, જેઓ કોરોનાથી સંક્રમિત મળી આવ્યા છે, તો અત્યાર સુધી 103 પોઝિટિવ કેસ સાબરકાંઠામાં સામે આવ્યા। તો હવે આખા રાજ્યની શું સ્થિતિ છે, 24 કલાકની અંદર કેટલા કેસ બહાર આવ્યા, કેટલા દર્દી ડિસ્ચાર્જ થયા, તે અંગેની માહિતી આપને આપીશું। નવા કેસ 470 સામે આવ્યા છે। કુલ કેસનો આંકડો 21,000 થી વધુ, 21,044 કુલ કેસ
जेनी सामे मौतना आंकड़ानी बात करवामां आवे तो 33 मौतने भेट्या छे लोको। अमदावाद में 331 नवा केस सामे आव्या, सूरत में 62 पर आंकड़ो पहुंचो छे। तो नवा नोंधायेला जे आंकड़ाओ छे ते आपनी समक्ष छे, एक बाद एक आंकड़ाओ वधी रह्या छे। महानगरों में सौथी वधारे कोरोनानो चेप प्रसरी रह्यो छे अने आ उछाळा जे छे ते आंकड़ा रूपी आपनी समक्ष छे। 24 कलाक में जे नवा केस नोंधाया छे तेनी आंकड़ाकीय माहिती आ। तो अमदावाद की स्थिति की बात करिए तो नवा 331 केस सामे आव्या, कुल आंकड़ो 14,900 थी वधु। 27 लोको मौतने भेट्या छे, जेनी सामे डिस्चार्ज थयेला लोकोनो आंकड़ो 248 छे। हवे बात करवी छे डायमंड नगरी सूरतनी। अहीं नवा केस 62 सामे आव्या छे, कुल आंकड़ो 2,208 पर पहोंच्यो छे। जेनी सामे जे मौतनो आंकड़ो छे छेल्ला 24 कलाकमां ते 2 पर पहोंच्यो छे। डिस्चार्ज थयेला लोकोनी संख्या 48 छे। હવે વાત સંસ્કારી નગરી વડોદરાની। નવા કેસ અહીં 32 સામે આવ્યા, કુલ કેસનો આંકડો 1360 પર અને ડિસ્ચાર્જ થયેલા લોકો 64 નોંધાયા છે। તમામ મહાનગરોની શું સ્થિતિ છે તે અંગે આપને માહિતી આપી રહ્યા છીએ। પાટનગર ગાંધીનગરની વાત કરીએ તો નવા 8 કેસ સામે આવ્યા, કુલ કેસનો આંકડો 432 પર પહોંચ્યો છે। ડિસ્ચાર્જ થયેલા લોકોનો આંકડો 2 હોવાનું સામે આવ્યું છે। બે દર્દીઓ એવા જે સંપૂર્ણ સ્વસ્થ થઈને ઘરે પરત ફર્યા છે। તો આંકડાકીય માહિતી આપના સુધી પહોંચાડી, પરંતુ તે પ્રમાણે જોવા જઈએ તો રાજ્યમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે। આ ઉછાળો જે છે તે ખરેખર ચિંતાજનક। કોરોનાના વધતા કેસથી કેન્દ્ર સરકાર પણ ચિંતિત હોવાનું સામે આવ્યું છે। ફરી એક વખત કેન્દ્રીય ટીમ આવશે, સમીક્ષા કરશે, કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ જેથી ગુજરાતમાં કોરોના પર નિયંત્રણ મેળવી શકાય। આરોગ્ય મંત્રાલયની 3 ટીમો આવશે, સિનિયર જોઈન્ટ સેક્રેટરી કક્ષાના અધિકારીઓ આવશે, સમીક્ષા કરશે। આ પહેલા પણ દિલ્હીથી ટીમ આવી હતી, કેન્દ્રીય ટીમ આવીને અહીં સમીક્ષા કરતી જોવા મળી હતી અને કેવા પ્રકારના પગલાં લેવા એ અનુસાર નિર્દેશો પણ આપવામાં આવ્યા હતા। હવે ફરી એક વખત કેન્દ્રીય ટીમ આવશે ગુજરાત। આરોગ્ય મંત્રાલયની 3 સભ્યોની ટીમ આવશે, સિનિયર જોઈન્ટ સેક્રેટરી કક્ષાના અધિકારી આવશે। હવે એ જોવાનું રહેશે કે કોરોનાને કાબૂમાં લેવા માટે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે। જે પ્રમાણે કેસ વધી રહ્યા છે તેને લઈને જ બ્રેકિંગ ન્યૂઝ એક સામે આવ્યા છે। વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે આગામી જુલાઈ સુધી ભારતમાં 10 લાખ કેસ થઈ શકે છે। વૈજ્ઞાનિકોએ આ ચેતવણી આપી છે કારણ કે જે પ્રમાણે આંકડાઓ બહાર આવી રહ્યા છે દરરોજ તે સ્થિતિને ગંભીર બનાવી શકે છે। તો આપણા દેશમાં અત્યાર સુધી કોરોના નિયંત્રણમાં છે તે પ્રકારની વાતો થતી હતી, પરંતુ હવે વૈજ્ઞાનિકોએ આશંકા વ્યક્ત કરી છે। એમ્સ ડાયરેક્ટરે પણ આશંકા વ્યક્ત કરી છે અને પૂરેપૂરી સંભાવનાઓ છે કે 10 લાખ કેસ હશે જુલાઈ સુધીમાં। હવે જો ગંભીરતા નહીં દાખવવામાં આવે તો આ કોરોનાનો કાળો કહેર કેટલા હદ સુધી વરસશે આપણા દેશમાં અને કેટલી બરબાદી વેરશે તે પણ આપ અંદાજ લગાવી શકો છો। મુંબઈ દિલ્હીમાં કોરોના કમ્યુનિટી ટ્રાન્સમિશન શરૂ થયું છે। કમ્યુનલ ટ્રાન્સમિશન ખૂબ જ ખતરનાક સ્તર છે કોરોનાનો। અત્યાર સુધી કહેવામાં આવતું હતું કે કમ્યુનલ ટ્રાન્સમિશન આપણા દેશમાં નથી થઈ રહ્યું, તેની શરૂઆત એ સ્તરની શરૂઆત આપણા દેશમાં નથી થતી, પરંતુ હવે તેની શરૂઆત થવા લાગી છે। અગત્યના સમાચાર વડોદરાથી। વડોદરાના વાડી વિસ્તારના તાઈવાડામાં પોલીસે છાપો મારી ડુપ્લિકેટ એન્જિન ઓઇલ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું। બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેટ એન્જિન ઓઇલ બનાવતા હોવાની બાતમી મળતા એસઓજીની ટીમે ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા।
3.34 લાખ રૂપિયાનો નકલી ઓઇલના મુદ્દામાલ સાથે નૌશાદ ભુજાવાલા નામના ભેજાબાજની ધરપકડ કરીને કાર્યવાહી આરંભાઈ છે। આ સોજીની ટીમે ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જે દરમિયાન કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે। 3.34 લાખ રૂપિયાનો આ નકલી ઓઇલનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે। નૌશાદ ભુજાવાલા નામના ભેજાબાજની ધરપકડ કરવામાં આવી છે। આ સિવાય અન્ય પણ તેની સાથે સંડોવાયેલા લોકોની પૂછપરછ કરાઈ રહી છે। વાડી વિસ્તારના તાઈવાડના પોલીસનો આ છાપો, જે દરમિયાન 3.34 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે। ડુપ્લિકેટ એન્જિન ઓઇલ બનાવવાનું આ કૌભાંડ, જેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે। નૌશાદ ભુજાવાલા નામના ભેજાબાજની ધરપકડ પણ કરાઈ છે। આ નૌશાદ જ આખા કૌભાંડનો માસ્ટર માઇન્ડ હતો। એસઓજીની ટીમે ગોડાઉનમાં દરોડા પાડીને મુદ્દામાલ કબજે કર્યો છે। બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેટ એન્જિન ઓઇલ ઈસમો બનાવતા હતા। વડોદરાના વાડી વિસ્તારના તાઈવાડામાં પોલીસે આ દરોડા પાડ્યા હતા। સમાચારોમાં આગળ વધી વાત હવે કરવી છે કેબિનેટ બેઠકની। સીએમની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે, ત્યારે ચોમાસાને લઈને કેવા પ્રકારના નિર્ણય કરવામાં આવશે તે પર સૌ કોઈની નજર। પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટ બેઠક યોજાશે। સીએમની અધ્યક્ષતામાં આ બેઠક યોજવામાં આવશે। સ્વર્ણિમ સંકુલ નર્મદા ભવનમાં આ બેઠકનું આયોજન કરાયું છે। તો ચોમાસાને લઈને પણ વ્યવસ્થા અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવશે। વર્તમાન પરિસ્થિતિ મુદ્દે પણ ચર્ચા કરાશે કે ક્યાં શું પરિસ્થિતિ છે, કયા અંશે પરિસ્થિતિ કાબૂમાં આવી છે અથવા તો હાથ બહાર નિયંત્રિત બહાર પરિસ્થિતિ છે, પગલા અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે। કારણ કે કોરોનાના કેસ સતત વધી રહ્યા છે। એક તરફ કોરોનાની મહામારી અને બીજી તરફ પેટ્રોલ ડીઝલના ભાવ વધારાની માહિતી સામે આવી રહી છે। સતત ભાવમાં વધારો થઈ રહ્યો છે। મધ્યમ વર્ગીય લોકો માટે ખાસ આ મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે। સતત ત્રીજા દિવસે પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો, પ્રતિ લીટર પેટ્રોલનો ભાવ 1.74 રૂપિયા વધ્યો છે। ડીઝલમાં પ્રતિ લીટરે 1.78 રૂપિયાનો વધારો ઝીંકાયો છે। આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડના ભાવ ઘટ્યા છતાં પણ વધારો યથાવત છે। અનલોક 1ની ભલે શરૂઆત થઈ હોય, ધીમે ધીમે ગાડી પાટા પર આવી રહી છે, પરંતુ મધ્યમ વર્ગીય જે લોકો છે તેમને મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે। જે આવક કોરોનાના કાળ પહેલા થતી હતી તે પ્રકારની આવક અત્યારે નથી નોંધવામાં આવી રહી, અને બીજી તરફ મોંઘવારી સતત વધી રહી છે। પેટ્રોલ ડીઝલના ભાવ સતત વધી રહ્યા છે। આંતરરાષ્ટ્રીય ભાવો, ક્રૂડના ભાવો ભલે ઘટ્યા હોય, પરંતુ ભારતીય બજારોમાં પેટ્રોલ ડીઝલનો ભાવ ઘટાડો નોંધાયો નથી। અગત્યના વધુ એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે। એનસીઈઆરટીએ કેન્દ્રને ગાઈડલાઈનનો ડ્રાફ્ટ સોંપ્યો છે। સ્કૂલો ઓડ ઇવનથી શરૂ કરવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે। એનસીઆરટીના ડ્રાફ્ટ મુદ્દે કેન્દ્ર માર્ગદર્શિકા જાહેર કરશે કે કેવા પ્રકારની ગાઈડલાઈન્સ હશે। રૂમના સ્થાને ખુલ્લા આકાશ નીચે ભણાવવા માટે ભલામણ કરવામાં આવી છે। ધોરણ પ્રમાણે સ્કૂલના સમયમાં 10 મિનિટનું અંતર રહેશે। એનસીઈઆરટીએ કેન્દ્રને ગાઈડલાઈનનો ડ્રાફ્ટ સોંપ્યો છે। હવે સંપૂર્ણ મદાર કેન્દ્ર પર કે કેવા પ્રકારે અમલીકરણ કરવું, સ્કૂલો ઓડ ઇવનથી શરૂ કરવા માટેનું સૂચન પણ આપવામાં આવ્યું છે। માર્ગદર્શિકા બહાર પાડવામાં આવે કેન્દ્ર તરફથી આ ડ્રાફ્ટ મુદ્દે, ત્યારે ખબર પડશે કે આખરે શાળાઓ ખુલશે કે કેમ, ખુલશે તો કયા પ્રકારે ખુલશે, કઈ ગાઈડલાઈન્સનું અમલ કરીને જ શાળાઓમાં વિદ્યાર્થીઓ જઈ શકશે। એક તરફ વાલીઓનો વિરોધ છે કે તેઓ શાળાએ પોતાના બાળકોને નહીં મોકલે, બીજી તરફ શાળાના સંચાલકો જે છે તે આતુર છે નવા વર્ષની શરૂઆત કરવા માટે।
साथ જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.